जय स्वामीनारायण विद्यार्थी मित्रों, WRM लेक्चर में आप सर्वनु हार्दिक स्वागत है। हवे मित्रों, नेक्स्ट टाइम आपणे वात करी हती के फेक्टर अफेक्टिंग ऑफ रन ऑफ आपणो नेक्स्ट टॉपिक हतो, एने आपणे कंटीन्यू करवानो छे। फेक्टर अफेक्टिंग ऑफ रन ऑफ। हवे मित्रों, मैं एमां वात करी हती के रन ऑफना फेक्टर अफेक्टिंग आपणे बे रीते डिवाइड कर्या हता। एक हतुं आपणे प्रेसिपिटेशन अथवा तो रेनफॉल कैरेक्टरिस्टिक्स, अने बीजो मित्रों आपणे डिवाइड कर्युं हतुं एने कैचमेंट अथवा तो कैरेक्टरिस्टिक्स ऑफ ड्रेनेज बेसिन, कैरेक्टरिस्टिक्स ऑफ ड्रेनेज बेसिन। मित्रों, रेनफॉल कैरेक्टरिस्टिक्स में आपणे आगला लेक्चर में ऑलरेडी शीख्या हता तो के कया कया आवशे तो आपणे जोईए तो के कया कया लीधा हता। पहेलू आपणे रेनफॉल इंटेन्सिटी, पछी आपणे शुं वात करी हती ड्यूरेशन ऑफ रेनफॉल, पछी आपणे शुं वात करी हती रेनफॉल डिस्ट्रीब्यूशन, પછી સોઇલ મોઇસ્ચર ડેફિશિયન્સી, પછી ડાયરેક્શન ઓફ પ્રિવેલિંગ સ્ટ્રોમ। હવે આ તો થઈ મિત્રો રેનફોલની કેરેક્ટરિસ્ટિક્સ। હવે મિત્રો, આજે આપણે ભણવું છે કેરેક્ટરિસ્ટિક્સ ઓફ ડ્રેનેજ બેઝિન। હવે સૌથી પહેલા મિત્રો સમજીએ બેઝિન એટલે શું। હવે બેસિન એટલે કે બાય સપોઝ એક આ નદી છે। હવે નદીનો પાછળનો, હવે અહીંયા મેં આ એક નદી ઉપર અહીંયા મેં ડેમ બનાવ્યું છે। હવે આ એક રિવર છે, આ રિવરનો કેચમેન્ટ એરિયા કહેવાય। હવે આ રિવરમાં એનું જે મેન પોર્શન છે, મેન આ મેન સ્ટ્રીમ છે, એની જોડે જુદી જુદી સ્ટ્રીમ શું હોય, બ્રાન્ચ સ્ટ્રીમ, જુદી જુદી સ્ટ્રીમ જોડાયેલી હોય। એવી રીતે આ બાજુથી જુઓ તમે તો અલગ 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 બ્રાન્ચ સ્ટ્રીમ શું થાય, એની જોડે સંકળાયેલી હોય। તો એવી રીતે આ બધી આ બ્રાન્ચ સ્ટ્રીમ બધી ભેગી થઈને આ મેન રિવરમાં આવે અને અહીંયાથી શું થાય, આ કેચમેન્ટ એરિયા ઉપર જમા થાય। ક્લિયર સમજાય છે મિત્રો? તો હવે આને શું કહેવાય કે જે કેચમેન્ટ એરિયા, હવે બેઝિન, તો કેરેક્ટરિસ્ટિક્સ ઓફ બેઝિન, તો કે આ બેઝિનને લીધે ફેક્ટર રનઓફમાં શું ચેન્જીસ થાય એના વિશે આપણે અભ્યાસ કરવો છે। તો ખાસ ખૂબ જ અગત્યનું મિત્રો, અને કોમ્પિટિટિવ એક્ઝામની જો આપણે પ્રિપેરેશન કરતા હોય તો એમાં સૌથી અગત્યનો એક ક્વેશ્ચન અહીંયાથી નીકળી આવે, કેરેક્ટરિસ્ટિક્સ ઓફ ડ્રેનેજ બેઝિન। તો મિત્રો, આજે આપણે સમજીએ કેરેક્ટરિસ્ટિક્સ ઓફ ડ્રેનેજ બેઝિન, એના અમુક ફેક્ટર અને એના કન્સિડરેશન કરતા પોઈન્ટ, એનું આપણે ડિટેલ વર્ણન કરીએ। ઓકે મિત્રો, અહીંયા પહેલું તમે જો કેચમેન્ટ એરિયા કેરેક્ટરિસ્ટિક્સ લખેલું છે, કેચમેન્ટ એરિયા કેરેક્ટરિસ્ટિક્સ। હવે કેચમેન્ટ એરિયા કેરેક્ટરિસ્ટિક્સ અથવા તો બેઝિન કેરેક્ટરિસ્ટિક્સમાં પહેલું તમારું આવશે સાઇઝ ઓફ બેઝિન, કે મેં હમણાં જ વાત કરી હતી સાઇઝ કેવી છે બેઝિન, સાઇઝ ઓફ બેઝિન। હવે સાઇઝ ઓફ બેઝિન આપણી પાસે બે હોય, કાં તો લાર્જ સાઇઝ હોય કાં તો મીડિયમ સ્મોલ સાઇઝ હોય। જો સાઇઝ ઓફ બેઝિન લાર્જ હશે, મોટું હશે, તો એને પાણીને બધું કલેક્ટ થવામાં, કલેક્ટ થયા પછી એને મેન સ્ટ્રીમમાં આવવાનું, મેન સ્ટ્રીમમાંથી પીક સુધી આવવામાં એને ઘણો બધો સમય જતો રહેશે। જ્યારે તમારું કેચમેન્ટ એરિયા જો નાનો હશે તો ફટાફટ જેટલા નજીકના એરિયામાંથી પાણી ભેગું થશે અને મેન સ્ટ્રીમમાં આવી જશે તો ફટાફટ તમને પીક મળી જશે। પીક એટલે કે સૌથી વધારે રન ઓફ, કે સૌથી ટોપ ઉપર, કે કેટલું રન ઓફ, મેક્સિમમ રન ઓફને જે પોઈન્ટ કહેવાય એને પીક ફ્લો કહેવાય। પીક કે વરસાદ આવ્યા પછી નદીના પાણી આવે તો નદીમાં પાણી આવવાનું જે ટોપ મોસ્ટ પોઈન્ટ કે એના ઉપરવાસમાં પાણી આવે એને કહેવાય પીક કહેવાય। ક્લિયર? હવે હવે કેચમેન્ટ એરિયા વધારે હશે તો મેક્સિમમ રન ઓફ તમારું કેવું થશે, મેક્સિમમ થશે, પણ ટ્રાવેલ ટાઈમ ઇઝ મોર, રન ઓફ થશે ખરા, ઇન્ટેન્સિટી જો સરખી ઇન્ટેન્સિટીનો વરસાદ થશે તો રન ઓફ મળશે, પણ ટ્રાવેલ ટાઈમ તમારો કેવો થઈ જશે, વધશે, અને ટ્રાવેલ ટાઈમ થઈ જશે તો લોવેસ્ટ પોઈન્ટથી
લોવેસ્ટ પોઈન્ટથી તમારે મેન પોઈન્ટ સુધી એટલે કે મેન સ્ટ્રીમ સુધી આવવા માટેનો ટાઈમ કેવો જોશે? વધારે જોશે. એટલે કે ડિસ્ચાર્જ કેવું થશે? ઓછું થશે. એટલે કે પીક મળવાનો ટાઈમ કેવો થઈ જશે? વધારે જશે. એટલે કે લેટ પીક રન ઓફ. સેમ ઇઝ ઇટ ઇઝ મીડિયમ એન્ડ સ્મોલ. હવે મીડિયમ એન્ડ સ્મોલમાં આપણે સમજીએ તો કે ટ્રાવેલ ટાઈમ કેવો થઈ જશે? લેસ થઈ જશે. એટલે કે ટ્રાવેલ ટાઈમ આપણો ઓછો થશે. સાથે સાથે ક્યાંથી? જે લોવેસ્ટ પોઈન્ટથી ટ્રાવેલ ટાઈમ આપણો કેવો થઈ જશે? ઓછો થઈ જશે. એટલે કે સ્પીડ કેવી થશે? વધારે થશે. અહીંયા સમજવાનો પ્રયત્ન કરજો. મેં અહીંયા એટલા માટે અહીંયા સર્કલ કર્યું છે આપણને યાદ રહે. ટ્રાવેલ ટાઈમ ઇઝ મોર એટ લોવેસ્ટ પોઈન્ટ, ટ્રાવેલ ટાઈમ ઇઝ લેસ એટ લોવેસ્ટ પોઈન્ટ. ડિસ્ચાર્જ ઇઝ સ્મોલ અથવા તો ડિસ્ચાર્જ ઇઝ લેસ, પીક રન ઓફ ઇઝ લેટ. એન્ડ ડિસ્ચાર્જ ઇઝ ફાસ્ટ, પીક રન ઓફ ઇઝ ફાસ્ટ. તો આપણને ખબર પડે સાઇઝ ઓફ બેઝિન ઉપરથી તો કે સાઇઝ જેટલી વધારે, સાઇઝ જેટલી મોટી એટલું પીક લેટ આવે, એઝ વેલ એઝ એટલો એનો રન ઓફ થતા પણ શું થાય? ટાઈમ કન્ઝ્યુમિંગ થાય. ઓકે. અને જેટલું સ્મોલ સાઇઝ એટલો પીક ઝડપી આવી જાય અને ટ્રાવેલ ટાઈમ શું થાય? ઘટી જાય. ક્લિયર? તો આવડે સાઇઝ ઓફ બેઝિન. કેચમેન્ટ એરિયા કેરેક્ટરિસ્ટિક્સમાં પહેલું તમારું આવશે સાઇઝ ઓફ બેઝિન અથવા તો સાઇઝ ઓફ કેચમેન્ટ. ઓકે. નેક્સ્ટ મિત્રો આપણે લઈએ શેપ ઓફ બેઝિન. ઓકે મિત્રો, વિઝિબલ છે? હા. હવે શેપ ઓફ બેઝિન ઇઝ ઇન્ફ્લુએન્સ ધ ટાઈમ ઓફ કોન્સન્ટ્રેશન ઓફ ધ કેચમેન્ટ. ધ કેચમેન્ટ શેપ ઇઝ એક્સપ્રેસ ઇન ટુ. તમારો જ્યારે બી તમારે શેપ ઓફ બેઝિન નક્કી કરવાનું થાય ત્યારે શેપ ઓફ બેઝિન બે ફેનોમેના ઉપરથી નક્કી થાય. એક તમારું આવે ફોર્મ ફેક્ટર અને બીજું આવે કોમ્પેક્ટનેસ ફેક્ટર. ખાસ યાદ રાખજો, તમારી બુકમાં આ વસ્તુ નથી. એટલે તમારી બુકમાં આ વસ્તુનો ઉલ્લેખ નથી. ફોર્મ ફેક્ટર કોને કહેવાય અને કોમ્પેક્ટનેસ ફેક્ટર કોને કહેવાય? જસ્ટ અ મિનિટ. ઓકે. તો કે ફોર્મ ફેક્ટર કોને કહેવાય અને કોમ્પેક્ટનેસ ફેક્ટર કોને કહેવાય? તો ફોર્મ ફેક્ટર વિશે થોડીક વાત કરી દઉં. ફોર્મ ફેક્ટર એટલે કે અહીંયા થોડુંક વિઝિબલ, જો આપણે અલગથી એક પેજમાં જ લઈએ. ફોર્મ ફેક્ટર એટલે શું થાય મિત્રો? ખાસ એક વસ્તુ સમજવાનો અને સાથે સાથે લખતા રહેજો. ફોર્મ ફેક્ટર તો કે એવરેજ વિડ્થ ઓફ બેઝિંગ ટુ ધ એક્સિયલ લેન્થ ઓફ બેઝિંગ. હવે અહીંયા સમજીએ કે સાહેબ એક્સિયલ એવરેજ વિડ્થ એટલે કે આ જે રીતે આવી રીતે હોય તો આ એની એવરેજ વિડ્થ થાય અને આ એની શું થાય? એક્સિયલ લેન્થ. તો કે ફોર્મ ફેક્ટર એવરેજ વિડ્થ ઓફ બેઝિંગ ટુ ધ એક્સિયલ લેન્થ ઓફ બેઝિંગ. ક્લિયર? તો એક્સિયલ વિડ્થને તમે શું કહી શકો? બી કહી શકો. અને એક્સિયલ લેન્થને આપણે શું કહેવાય? એલ કહી શકાય. ઓકે. હવે હું અહીંયા આ વસ્તુ છે અને એક વસ્તુ તમે જો મિત્રો, આ બી અપોન એલ છે. હવે હું બી અપોન એલને હું અહીંયા બી ઇન્ટુ એલ અપોન અહીંયા એનું મલ્ટીપ્લાય કરું અને અહીંયા એનું ડિવાઇડેશન કરું. ઇન્ટુ એલ તો હતું જ, હવે બી ઇન્ટુ એલ એટલે તમને બધાને ખબર છે એરિયા થાય એ અપોન એલ સ્ક્વેર. તો અહીંયા આ એ એટલે શું થાય? એરિયા ઓફ બેઝિંગ. શું થાય મિત્રો? એરિયા ઓફ બેઝિંગ. અને એલ સ્ક્વેર તમારું થયું શું થાય? એક્સિયલ લેન્થ ઓફ બેઝિંગ. તો મિત્રો ફોર્મ ફેક્ટર એટલે આપણને ક્લિયર થઈ જશે, આવડશે. ફોર્મ ફેક્ટર કોને કહેવાય? એવરેજ વિડ્થ ઓફ બેઝિંગ ટુ ધ એક્સિયલ લેન્થ ઓફ બેઝિંગ. એવરેજ વિડ્થ એટલે કે આ વિડ્થ, આ પોઈન્ટ જે તમને દેખા, આ પોઈન્ટથી આ પોઈન્ટ સુધી એ વિડ્થ. અને આ ટોપ જે છેલ્લમાં છેલ્લી નદીથી લઈને નજીકમાં નજીકનો પોઈન્ટ એના સુધીને શું કહેવાય? લેન્થ. બી અપોન લેન્થ. હવે બે શું કર્યું? એમ બી મલ્ટીપ્લાય, એલ મલ્ટીપ્લાય કર્યા, એલ ડિવાઈડ કર્યા. બી ઇન્ટુ એલ એટલે એ થાય અપોન એલ સ્ક્વેર. એ ઇઝ ઇક્વલ ટુ એરિયા ઓફ બેઝિંગ એન્ડ એક્સિયલ લેન્થ ઓફ બેઝિંગ. યાદ રહેશે મિત્રો, ખાસ આવડશે આપણને ફોર્મ ફેક્ટર એટલે. હવે બીજું આવું બીજું એક ફેક્ટર છે એ કોમ્પેક્ટનેસ ફેક્ટર. તો એને બે આપણે કોમ્પેક્ટનેસ કોમ્પેક્ટનેસ ફેક્ટર એટલે શું થાય મિત્રો? ખાસ એક સમજો, પેરીમીટર ઓફ બેઝિંગ. હવે પેરીમીટર ઓફ બેઝિંગ એટલે તમને બધાને ખબર છે સર્કલની પરિમિતિ. હવે આ સર્કલ છે તો એની સર્કલની પરિમિતિ શું થાય? આર. તો આપણે એને શું કહેતા હતા? પાય આર સ્ક્વેર અથવા તો પાય ઇન્ટુ ડી. ધેટ ઇઝ અ પેરીમીટર ઓફ ધ સર્કલ. તો પેરીમીટર ઓફ બેઝિંગ ટુ ધ
सर्क्यूम फरंस ऑफ सर्कल वोज एरिया इज इक्वल टू एरिया ऑफ बेसिन। हाँ मित्रों, आ वस्तु खास एक समझवा जेवू छे, सर्क्यूम फरंस ऑफ सर्कल वुज एरिया इज इक्वल टू एरिया ऑफ बेसिन। हवे आने समझवानो प्रयत्न करिए कि आ मारू एक बेसिन छे। हवे आ बेसिन तमे पेरिफरी सर्क्यूम फरंस पेरिमीटर ऑफ बेसिन तमे फाइंड कर दीधो के नाना ना पॉइंट में डिवाइड करीने के बीजी त्रीजी रीते। हवे एमां आ जे पॉइंट नो तमने पेरिमीटर आयु, आ पेरिमीटर नो हूँ इक्विवेलेंट एक सर्कल बनाई दो, तो पेरिमीटर ऑफ बेसिन टू द सर्क्यूम फरंस इक्विवेलेंट ऑफ एरिया, तो आ बने तमे रेशियो करो तो तमने शू मले, कॉम्पेक्टनेस फेक्टर। क्लियर थाय? तो कॉम्पेक्टनेस फेक्टर खास आवड़व जो है। हवे पेरिमीटर ऑफ इक्विवेलेंट सर्कल, हवे आप आनु पेरिमीटर तमारू केटलू थाय, तो पी इज इक्वल टू 2πr। ओके, तो एरिया हवे तमारे नक्की करवो तो शू थाय, पाई आर स्क्वेर। तो आर नी वेल्यू तमारी शू थशे, आर इज इक्वल टू अंडर रूट ए अपॉन पाई। तो तमने शू मळशे, आनी आर नी वेल्यू अने आर नी वेल्यू अहींया पुटअप करो तो तमने आ बने नो कॉम्पेक्टनेस फेक्टर क्रिएट थई जाय। आवड़े मित्रों, खास खूब ज अगत्यनी वस्तु है, समझवानो प्रयत्न करजो, केम के आ तमारी बुक में आपेलू नथी। शेप ऑफ बेसिन तमने एटलू कही दीधुं छे के शेप जेटलो मोटो एटलू, शेप जेटलो एनो पहोळो अने लांबो तो एटलू रन ऑफ ओछू, एटले एटलू रन ऑफ तमारू ओछू थशे, पीक ऊपर मोड़ू पहोंचशे। जेटलो छीछरो एटले के जेटलू पातळू, जेटलू एनो लीफ पातळू एटलू तरत ज आवशे अने तरत मने रन ऑफ पीक मळी जशे। एटलू समझवाथी कामने आ बे वस्तु तमारे समझवी जोईशे। तो हवे पाछा आपणे थियरी ऊपर आवी जईए। हवे मित्रों, तमारी बुकमां आने फेन शेप कीधुं छे। शुं कीधुं छे? फेन शेप, फेन शेप कैचमेंट, अने आने कीधुं छे लीफ शेप कैचमेंट। लीफ एटले के पानू, लीफ शेप कैचमेंट। हवे मित्रों, समझवानी कोशिश करो। अहींया આપણે શેપ ઓફ બેઝિન, હવે મેં તમને બે વસ્તુ કીધું હતું, ફોર્મ ફેક્ટર। ફોર્મ ફેક્ટર એટલે મેં શું કીધું તમને બધાને યાદ હશે કે એવરેજ વિડથ ઓફ બેઝિન, એવરેજ વિડથ ઓફ બેઝિન અપોન એવરેજ લેન્થ ઓફ બેઝિન, આ વિડથ થાય અપોન લેન્થ થાય। હવે અહીંયા જો વિડથ કન્ટિન્યુઅસલી કેવી છે, ઓછી છે એની લેન્થ કરતાં, એટલે વધી શું જશે, વિડથ વધી, વિડથ ઓછી થશે લેન્થ વધારે, એટલે કે ફોર્મ ફેક્ટર ઓછું આવશે। ઓકે, હવે કોમ્પેક્ટનેસ ફેક્ટર, હવે આ જ ઇક્વિવેલન્ટ હું સર્કલ ડ્રો કરું તો મારું ઇક્વિવેલન્ટ સર્કલ કેવું થશે, મોટું થશે। તો ઇક્વિવેલન્ટ સર્કલ મોટું થાય તો મારો કોમ્પેક્ટનેસ ફેક્ટર તમને બધાને ખબર છે શું હતું, પેરીમીટર ઓફ બેઝિન અપોન સર્કમફરન્સ ઓફ સર્કલ। તો આ વસ્તુ મોટી થશે તો આ વસ્તુ શું થશે, કોમ્પેક્ટનેસ ફેક્ટર આ નાનું થાય, હવે પતલું છે તો એની રેડિયસ શું થશે, નાની થશે, તો આ શું થશે, વધશે, તો કોમ્પેક્ટનેસ ફેક્ટર શું થશે, હાઈ થશે। હવે કોમ્પેક્ટનેસ ફેક્ટર હાઈ થાય તો એનો મતલબ એવો થાય કે તમારી રન ઓફની વેલ્યુ શું થશે, રન ઓફની વેલ્યુ, મેક્સિમમ રન ઓફ વેલ્યુ, પીક જેટલો મોડો આવે પીક તમારો કેટલો આવશે, ફોર્મ ફેક્ટર જેટલું વધારે એટલું પીક તમારું શું આવશે, લેટ આવશે। તો આપણે જોઈએ, ફોર્મ ફેક્ટર લેસ તો પીક કેટલો આવશે, મોડું આવશે, અને મેક્સિમમ રન ઓફ વેલ્યુ, કોમ્પેક્ટનેસ ઇઝ હાઈ, રન ઓફ તો તમારું મેક્સિમમ મળશે પણ પીક તમારું મોડું આવશે। સેમ એઝ ઇટ ઇઝ શોર્ટ, શોર્ટ અને બ્રોડમાં તમારું શું થશે, ફોર્મ ફેક્ટર મોર થશે, પીક તમારું વેલ્યુ આવશે, પીક તમારું જલ્દી આવશે, મેક્સિમમ રન ઓફ વેલ્યુ, કોમ્પેક્ટનેસ ફેક્ટર ઇઝ લેસ। ખાસ યાદ રહેશે, આવડશે મિત્રો ખાસ, આ હતું શેપ ઓફ બેઝિન। હવે મિત્રો, સ્લોપ ઓફ કેચમેન્ટ એરિયા, હાયર ધ સ્લોપ મોર રેપિડલી પીક વિલ બી કમ। જેટલો તમારો, હવે કોઈ બી વસ્તુ હોય તમે ઢાળમાં પાણી નાખો તો તરત જ શું થાય, પાઇપ સુધી પહોંચી જાય, તો સેવી રીતે જો તમારો ઢાળ સારો એવો હશે, સ્લોપ સારો એવો હશે તો પીક જલ્દી મળશે, રન ઓફ સારું એવું થશે। ક્લિયર? એરેન્જમેન્ટ ઓફ સ્ટ્રીમ ચેનલ, મેન પોઈન્ટ, હવે ક્લોઝલી સ્પેસ સ્ટ્રીમ ચેનલ હોય તો પીક રેપિડલી આવશે, કે એકબીજાની આમ એક ગુચડા ટાઈપની આમ આમ હોય, આમ સમજવાનો કોશિશ કરીએ, આમ ગુચડા ટાઈપની હોય તો જલ્દી જલ્દી બધી નદીઓ ભેગી થઈને શું થઈ જશે, સ્ટ્રીમમાં આવી જશે, પીક જલ્દી મળશે।
પણ મોર સ્પેસ, આમ જુદી જુદી સ્પેસિંગમાં હોય, સ્પેશિયસતા, તો આ બધું ભેગું થતા થતા આ જગ્યાએ આવતા આવતા શું વાર લાગે એટલે પીક તમારો શું થશે, મોડો આવશે. તો એરેન્જમેન્ટ ઓફ સ્ટ્રીમ ચેનલ યાદ રહેશે મિત્રો. ટોટલ આપણે કેટલા કર્યા આજે? તો પહેલું શું કર્યું આપણે, તમને બધાને ખબર હોવી જોઈએ, સાઇઝ ઓફ બેઝિન. બીજું શું કર્યું, શેપ ઓફ બેઝિન. ત્રીજું શું કર્યું, સ્લોપ ઓફ કેચમેન્ટ એરિયા. ચોથું શું કર્યું, એરેન્જમેન્ટ ઓફ સ્ટ્રીમ ચેનલ. ઓકે મિત્રો, હવે આ ચેપ્ટરના લાસ્ટમાં આપણે બે વસ્તુ એક ખાસ સમજવાની છે. સ્ટ્રીમ ડેન્સિટી, નંબર ઓફ સ્ટ્રીમ. સ્ટ્રીમ ડેન્સિટી કોને કહેવાય? નંબર ઓફ સ્ટ્રીમ અપન કેચમેન્ટ એરિયા, કે કેટલી સ્ટ્રીમ આવે છે, નંબર ઓફ સ્ટ્રીમ કેટલી છે અને એનો કેચમેન્ટ એરિયા કેટલો છે. ડઝ નોટ ગીવ ટ્રુ નંબર ઓફ ડ્રેનેજ એફિશિયન્સી, કોઈ પાકી એફિશિયન્સી ગીવન નથી. ડ્રેનેજ ડેન્સિટી, ટોટલ લેન્થ ઓફ સ્ટ્રીમ અપન કેચમેન્ટ એરિયા. સ્ટ્રીમ લેન્થ પેરેનિયલ અને ઇન્ટરમીડિયેટ સ્ટ્રીમ માટે એ તમારું શું થાય, ટોટલ લેન્થ ઓફ સ્ટ્રીમ થાય. ઓકે, તો આ વસ્તુ સાથે આજે મિત્રો આપણે પહેલું ચેપ્ટર આપણે પૂરું કરીએ છીએ. અત્યારે રન ઓફની કેરેક્ટરિસ્ટિક્સ, પ્રેસિપિટેશન કેરેક્ટરિસ્ટિક્સ અથવા રેનફોલ કેરેક્ટરિસ્ટિક્સ અને ડ્રેનેજ કેરેક્ટરિસ્ટિક્સ અથવા તો બેઝિન ટાઈપ કેરેક્ટરિસ્ટિક્સ એની આપણે ચર્ચા કરી. આ સાથે મિત્રો આપણે પહેલું ચેપ્ટર, સેકન્ડ ચેપ્ટર આપણે પૂરું કરીએ છીએ. મિત્રો હવે થર્ડ ચેપ્ટર એટલે કે આનો જ એક ભાગ આપણે ઓલરેડી વાત કરી હતી કે જે સરફેસ રન ઓફ હતું, સબ સરફેસ રન ઓફ હતું અને ત્રીજો પોર્શન હતું ગ્રાઉન્ડ વોટર એટલે કે બેઝ ફ્લો. તો હવે નેક્સ્ટ લેક્ચરથી મિત્રો આપણે બેઝ ફ્લો વિશે ડિટેલ ચર્ચા કરશું. ત્યાં સુધી મિત્રો ખાસ એક વસ્તુ ધ્યાન રાખીએ કે આપણે જે વસ્તુ શીખીએ છીએ એ શીખેલી વસ્તુઓની આપણે નોટ્સ પ્રિપેર કરીએ, અને સાથે સાથે કંઈ બી નથી આવડતું તો ડાયરેક્ટલી ફેકલ્ટીને કન્સલ્ટ કરીએ, કેમકે ફેકલ્ટી આપણે એક મિત્ર તરીકે છે. જો આપણે એક ડાઉટ આપણા માઇન્ડમાં રહેશે ને તો એ ડાઉટ ક્યારે સોલ્વ નહીં થાય, એ ડાઉટ વધતો જાય. તમને નથી કહેતા કે કોઈ એક જગ્યાએ આપણને દુખાવો થતો હોય તો દુખાવાની આપણે દવા ના કરીએ, ધીરે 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 દુખાવો સ્પ્રેડ થતો જાય, અને સ્પ્રેડ થતો જાય પછી કોઈક મોટા દુખાવો કે આપણે અંગ કાપવું પડે એવી વસ્તુ ના થાય. એના કરતાં બહેતર છે કે જ્યારે થોડુંક જ આપણને નથી આવડતું તો જરીક વસ્તુ આપણે પૂછી લઈએ તો આગળ જતાં એના કોન્સેપ્ટ બેઝ આપણને આવડે, બિકોઝ ધ એન્જિનિયરિંગ ઇઝ અ કોન્સેપ્ટ બેઝ. જો એક કોન્સેપ્ટ નથી આવડતો આગળના 10 કોન્સેપ્ટ તમે ચૂકી જશો, એટલે એક કોન્સેપ્ટને ખાસ આપણે યાદ રાખીએ. તે સાથે મિત્રો આપણે નેક્સ્ટ લેક્ચરમાં ફરીથી મળશું. ત્યાં સુધી મિત્રો જય સ્વામિનારાયણ.